મહિલા, સ્ત્રી અને સ્ત્રી શક્તિ. મહિલાઓનું ચિત્રાંકીકરણ કરીએ તો આપણા દેશમાં મહિલાઓની પરિસ્થિતિ શું છે? ભારત દેશમાં નારીની શક્તિ હંમેશા એના માટે ગર્વ લેવામાં આવતું હોય છે. નારી શક્તિ, સ્ત્રી સશક્તિકરણ, સ્ત્રીઓની મહાનતા, આ વિશે આપણે ઘણી વાતો કરીએ છીએ, પણ હકીકતમાં આ વાતો જોવા જઈએ તો એવું કશું જોવા મળતું નથી. આપણા દેશમાં સ્ત્રીઓ માટે ઘણી જાગૃતતા લાવવાની કોશિશ થઈ રહી છે. ગામડું હોય કે શહેર, ખાસ કરીને જે મહિલાઓ કામ કરતી હોય છે તેને બંને જગ્યાએ પીસાવવું પડે છે. એક બાજુ નોકરીની જવાબદારી અને એક બાજુ ઘરની જવાબદારી. પતિને સંભાળવાના, બાળકોને સંભાળવાના, સાસુ સસરાને સંભાળવાના, સાથે તેમના માતા પિતાને સંભાળવાના, ઘરમાં પતિનું સાંભળવાનું અને ઓફિસમાં ઉપરી અધિકારીનું. વંદના પણ એક એવી જ પરિણિત મહિલા છે જે ઘરની નાજુક હાલતને સુધારવા માટે તનતોડ મહેનત કરે છે, પોતાના બાળકનું ભવિષ્ય જુએ છે અને એટલે જ ઘર અને ઓફિસ વચ્ચે સંતુલન જાળવવાનો પ્રયત્ન કરતી રહે છે. ભગવતે વાસુદેવાય, નમો ભગવતે વાસુદેવાય. રિતેશ, રિતેશ ઉઠજે હવે, મારે ઓફિસે જવાનું મોડું થાય છે. તારા માટે ટિફિન બનાવી નાખ્યું છે, ચિંટુ માટે દૂધ અને નાસ્તો તૈયાર છે. બા પૂજા કરી લે એટલે કહેજે કે એમના માટે ચા કેટલી માં છે, લઈ લે. વન્ના, તું એને બ્રશ કરાવીને જાને, બા પૂજા કરી લેશે એટલે એને સ્કૂલ માટે તૈયાર કરી દેશે. તને ખબર છે ને કે હું કાલ રાતે પાર્ટીમાંથી મોડો આવ્યો હતો. મને મોડું થશે તો ફરી બોસ ખીજાશે. ગઈકાલે પણ હું બસ મિસ કરી ગઈ હતી. તું થોડો વહેલો ઉઠતો હોય તો આપણે બંને સાથે તારી બાઇક પર નીકળી જઈએ ને, મને પણ બસ પકડવાની ઝંઝટ નહીં. હું જાઉં છું. સવાર સવાર ની બોર માં માથું નહીં પકાવ. આ ચિંટુ ને તૈયાર કરવાનું કામ મારું નથી, છતાં હું કરતો હોઉં છું. આ ઉંમરે બા થી બહુ કામ ન થાય. તું સવારે વહેલી ઉઠતી હોતો? 5 વાગે તો ઉઠું છું, બધા માટે નાસ્તો બનાવું, રસોઈ કરું, કપડાં ધોવા મશીનમાં નાખું અને તૈયાર થાઉં. એટલી વારમાં મારો જવાનો ટાઈમ થઈ જાય છે. બા મંદિરે થોડા મોડા જતા હોય ને મને મદદ કરતા હોય તો? એટલે હું પૂજામાં બેસું છું એ તને વાંધો છે કેમ? તારાથી નોકરીમાં ન પહોંચી શકાતું હોય ને તો નોકરી છોડી કેમ નથી દેતી? ફરી એ જ વાત. તમને ખબર છે ને તમારા એકના પગારમાંથી આપણું ઘર ચાલે એમ નથી, એટલે મારે સર્વિસ કરવી પડે એમ છે. એટલે તું એમ કહેવા માંગે છે કે આ ઘર તું ચલાવે છે, તારો પગાર વધારે છે એટલે તું મારા પર રોપ જમાવે છે? ને સાંભળ, થોડા ટાઈમમાં મને પણ પ્રમોશન મળશે અને તારાથી વધારે પગાર હશે, સમજી? અત્યારે તારી સાથે જીબાજોડી કરવાનો ટાઈમ નથી મારી પાસે. હું જાઉં છું, મને મોડું થાય છે. આવતીકાલથી ચિંટુને તૈયાર કરવાની જવાબદારી તારી છે, મારાથી એ કામ નહીં થાય. અને હા, બા જે સમયે મંદિર જાય છે ને એ જ સમયે જશે. તારાથી પહોંચી શકાતું હોય તો ઠીક, નહીતર? નહીતર શું? નોકરી મૂકી દઉં એમ કેવા માંગે છે તું? પણ તું બહુ સારી રીતે જાણે છે કે મારા પગારમાંથી તારા બધા શોખ પૂરા થાય છે, હજુ તારા મોઢામાંથી દારૂની વાસ આવે છે. આમ જ વંદનાની સવાર જતી હોય, ક્યારેક રીતેશ સાથે માતાકુળ, તો ક્યારેક સાસુમાની ખીચકીચ, છતાં નોકરીએ તો જવાનું જ. મોર્નિંગ સર.
વંદના, કમ ઇન. યસ સર. નાઇસ લુકિંગ. વંદના, આપણી સિંગાપુર વાળી ફાઇલનું શું થયું? સર, હું ચેક કરીને કહું તમને. ઓકે વંદના. હા સર. વીકેન્ડમાં આપણે માઉન્ટ જવાનું છે, ત્યાં એક અગત્યની મીટિંગ છે. પણ સર, ચિંટુને તાવ આવે છે, મારાથી નહીં આવી શકાય. સોરી સર. અને બે દિવસ બહારગામ જઈએ છે ને તો રીતેશ પણ શક કરે છે. મારા સાસુજીને પણ નથી ગમતું સર. ઓ કમ ઓન વંદના, નોકરીમાં આ બધું ના ચાલે. તને ખબર છે તારા ફ્યુચર માટે હું કેટલી મહેનત કરું છું, અને તું ફેમિલી મેટર લઈને બેઠી છો. શું છે ફાઇલ સર? નોક કરીને આવવાનું? નોનસેન્સ. સોરી સોરી સર, સોરી. તને ખબર છે આ મીટિંગમાં ઇન્ડિયાના ટોપ મોસ્ટ અધિકારીઓ આવવાના છે, જેનાથી તારો પરિચય થશે. તારા જે બ્યુટીફુલ લેડી તો આ મીટિંગની શાન હોય છે. અરે, એ લોકો ખુશ થાય તો આપણી કંપનીને ફાયદો જ ફાયદો થાય. હું તને ક્યાં લઈ જવા માંગુ છું, અને તું? ઓકે સર, હું ટ્રાય કરું છું. રીતેશને પૂછી જોઉં. જો એ ચિંટુને સંભાળતો હોય તો મારાથી બે દિવસ નીકળી શકાય. આઈ વિલ ટ્રાય માય બેસ્ટ. નો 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 ટ્રાય વંદના, યુ મસ્ટ કમ. જો આ મીટિંગ સક્સેસ જશે તો તને બઢતીનો ચાન્સ છે. બધું તારા પર ડિપેન્ડ છે. ક્યાં સુધી ફેમિલી પ્રોબ્લેમ સાથે જીવ્યા કરીશ? એક પોઝિશન પર પહોંચીશ તો તારી ફેમિલીના સપના પૂરા કરી શકીશ. તારા ચિંટુને સારું એજ્યુકેશન આપવી શકીશ. થોડું એડજસ્ટ કરતા શીખ. ઓકે સર. એક વાર માઉન્ટ પહોંચ્યા પછી